ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ના પરાઠા ભરવાની ઝંઝટ કે ના વણતા ટાઈમે ફાટે તો એકદમ નવી રીતે આપણે ફ્લાવરના પરોઠા. બહુ મસાલેદાર ટેસ્ટી એવા તમે સવારના નાસ્તામાં કે સાંજે ચા સાથે કે ચટણી સાથે સર્વ કરી શકો છો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા 1 કિલો જેટલું ફ્લાવર, તો મોટું એવું જે ફ્લાવર હોય એ તમારે લેવાનું છે આ પરાઠા માટે. તો હું વજનમાં નથી કહી રહી, તમારા 1-2 પરાઠા કદાચ વધુ ઓછા બને તો એ રીતે હું આ રીતે માપ દઈ રહી છું કે એક મોટું તમારે ફ્લાવર લઈ લેવાનું. ફ્લાવરને આ રીતે એના જે ફૂલ છે એ અલગ કરી નીચેનો ભાગ જે હાર્ડ હોય એ આપણે કાઢી લઈશું. હવે આ રીતે ફ્લાવરના બધા પીસીસને એક બાઉલમાં લઈ લઈશું અને આપણે એને પહેલાં ધોવાનું છે. ધોવા માટે જેમાં તમે ફ્લાવર લઈ લીધું હોય એમાં ફ્લાવર ઉપર આ રીતે 2 ટીસ્પૂન જેટલું મીઠું અને ફ્લાવર ડૂબે એટલું ઉકળતું ગરમ પાણી, તો મેં કેટલમાં ઉકળતું ગરમ પાણી કરી ઉમેરી દીધું છે અને આપણે આ રીતે ફ્લાવર ડૂબે એટલું ઉમેરી અને હવે એને ઢાંકી 4 થી 5 મિનિટ જેવું સાઈડમાં મૂકી દઈશું. તો આ રીતે તમારે ફ્લાવરમાં કોઈ કચરો હોય કે એમાં કાંઈ ઇન્સેક્ટ્સ હશે તો એ નીકળી જશે. હવે ફ્લાવરને આપણે નિતારી એક ચારણીમાં લઈ લઈશું અને એને નીતરવા દઈશું. ત્યાં સુધીમાં આપણે મિક્સર જારમાં 1 ઇંચ આદુના ટુકડા અને 3 લીલા મરચાં, તો હવે તીખા તમારે કેટલા પરાઠા જોવે એ રીતે આદુ મરચાંની પેસ્ટ બનાવી લેવાની. તો આદુ મરચાંની પેસ્ટ મેં બનાવી લીધી. હવે ફ્લાવર નીતરી ગયું છે. થોડું 3 વાર કરી અને તમારે મિક્સર ઓન ઓફ કરી તો એના બિલકુલ પીસીસ ન રહે, તમારે ચેક કરવાનું અને આવું એકદમ ચૂરા જેવું ફ્લાવર વટાઈ જાય એ રીતે તમારે વાટવાનું છે. તો જે આવો ડીપ મિક્સર જાર લેશો એટલે એકદમ એની પેસ્ટ નહીં થાય, આ રીતે ક્રમ્બલી મિક્સર હોય એવું થશે અને બહુ મોટા ટુકડા ન રહે એ રીતે તમારે એને વાટવાનું છે. એટલે તમે 2 થી 3 વાર થોડું કરી વાટી અને આ રીતે મેં એને રેડી કરી લીધું. આપણે એને એક બાઉલમાં આ રીતે કાઢી લઈશું. તો ગરમ પાણીમાં આપણે ફ્લાવરને ડીપ કર્યું એટલે ફ્લાવર પણ થોડું સોફ્ટ થઈ જશે. હવે મિશ્રણમાં આપણે 1/2 ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, લીલા મરચાં તમે જો વધારે ઉમેર્યા હોય તો લાલ મરચું તમારે એ રીતે બેલેન્સ કરવાનું. મેં 1/2 ટીસ્પૂન જેટલું ઉમેર્યું. 2 ટીસ્પૂન જેટલું મીઠું, તો મીઠાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, લોટના માપે પણ આપણે અત્યારે જ ઉમેરવાનું છે. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, 2 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર, તો ખટાશ માટે ડ્રાય મેંગો પાવડર જે આવે એ મેં વાપર્યો છે. 1 ટીસ્પૂન અજમો, 1/2 ટીસ્પૂન સંચળ અને 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, 1 ચપટી જેટલો જ ગરમ મસાલો મેં ઉમેર્યો છે. અડધો કપ જેટલા લીલા ધાણા અને 1 ટેબલસ્પૂન જેટલી કસૂરી મેથી. તો ગરમ મસાલો ઓપ્શનલ છે પણ થોડો ઉમેરશો તો બહુ સારો એવો ફ્લેવર આવશે, એટલા માટે મેં થોડો જ ઉમેર્યો છે. હવે મીઠું, સંચળ અને ચાટ મસાલો આપણે ઉમેર્યો છે એટલે ફ્લાવરમાં હજી પણ થોડું પાણી થશે આ રીતે. તો લગભગ તમારે એને 3 થી 4 મિનિટ જેવું સાઈડમાં રાખવાનું. પછી આપણે એમાં 2 થી 3 ટીસ્પૂન જેટલું તેલનું મોણ સાથે સફેદ તલ ઓપ્શનલ છે, ઉમેરવા હોય તો ઉમેરવાના, નહીંતર સ્કીપ પણ કરી શકો છો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને હવે આપણે એમાં લોટ ઉમેરીશું. તો આ રીતે થોડું મોઇશ્ચર આવ્યું છે, આપણે આમાં પાણી નથી વાપરવાનું, આ જ મિશ્રણથી આપણે લોટ બાંધીશું. તો 2 કપ જેટલો ઘઉંનો લોટ, તો લગભગ 1 કિલોથી થોડું ઓછું કોલીફ્લાવર હતું, એમાં 2 કપ જેટલો તમને ઘઉંનો લોટ જોશે. તો આ રીતે તમે ફ્લાવર છે એ બાળકો મોસ્ટલી ખાતા નથી હોતા, પણ આ રીતે તમે બનાવશો તો બાળકોને આ પરાઠા ખૂબ જ ભાવશે. તો આ રીતે એકદમ તમારે મિક્સ કરી લોટ બાંધવાનો છે. આ લોટમાં પાણીની બિલકુલ તમને જરૂર નહીં પડે. શરૂઆતમાં તમને લાગશે પણ જેમ જેમ તમે મસળતા જશો એમાં જ લોટ બંધાઈ જશે. તો લોટ બંધાઈ ગયો. 1 ટીસ્પૂન જેટલું આપણે તેલ ઉમેરી પાછું લોટને ખૂબ જ સારી રીતે મસળી લઈશું. લોટ મેં સારી રીતે સ્મૂથ થઈ ગયો ત્યાં સુધી એને મસળી લીધો. હવે ઢાંકી 5 મિનિટ જેવું એને રેસ્ટ થવા દઈશું. 5 મિનિટ પછી પરાઠાનો લોટ આપણો રેડી છે. ત્યાં સુધીમાં મેં એક ચટણી બનાવી લીધી, તો તમે કોઈ પણ ચટણી પણ બનાવી શકો. મેં વઘારેલા દહીં જેવી ચટણી બનાવી છે. તો હવે
આપણે એક લુઓ લઈ લઈશું, સૂકો લોટ લગાવી લઈશું અને આપણે એને વણી લઈશું. તો હવે આ પરાઠાને સિમ્પલ તમારે આ રીતે રાઉન્ડમાં રાખવા હોય તો આ રીતે પણ રાખી શકો છો, નહીંતર પછી તમે પડવાળા તો આવા સિમ્પલ રાઉન્ડ પણ બહુ સારા એવા લાગે છે. પણ જો તમને થોડા લેયરવાળા અને એવા જોવે તો વચ્ચે તમારે આ રીતે ઘી લગાવી દેવાનું અને પછી એને તમારે ફોલ્ડ કરવાનું આ રીતે અને પાછું ફોલ્ડ કરી અને આપણે ત્રિકોણ શેપ તો સૂકો લોટ થોડો છાંટી અને આ રીતે થોડું ઘી અને સૂકો લોટ છાંટી મેં આ રીતે એનો ટ્રાયેંગલ બનાવી લીધું. હવે સૂકો લોટ છાંટી અને આપણે એને હળવા હાથે વણવાનું છે. તો બહુ પ્રેશર નહીં દેવાનું, નહીંતર પરાઠું તમારું બરાબર નહીં વણાય. હળવા હાથે આ રીતે તમારે ખૂણા અને બોર્ડર આ રીતે છે એ તમારે વણવાની. તો આ રીતે મેં વણી લીધું. હવે આપણે એને શેકીશું. તો સાથે સાથે એને વણતી જઈશ અને શેકતી પણ જઈશ. શેકવા માટે મેં તવો ગરમ કરી લીધો છે. તવો ગરમ થઈ જાય એટલે આ રીતે પરાઠું ઉમેરી દઈશું અને 1 મિનિટ જેવું મેં એને થવા દીધું એક સાઈડથી મીડિયમ ફ્લેમ પર અને પાછું આપણે હવે ઉપરની સાઈડ ઘી લગાવી અને બીજી સાઈડ પણ 1 મિનિટ જેવું મેં મીડિયમ ફ્લેમ પર થવા દીધું. હવે બે સાઈડ મીડિયમ હાઈ ફ્લેમ કરી અને ક્રિસ્પી થઈ ડિઝાઇન સારી એવી આવી જાય ત્યાં સુધી આપણે એને શેકીશું. પહેલાં પરાઠામાં થોડું શેકાતા ટાઈમ લાગશે, બીજા પરાઠું એકદમ પરફેક્ટ એવું તમારું શેકાઈ જશે. તો આ રીતે સારી એવી ક્રિસ્પી એવી અને આવી ડિઝાઇન આવી જાય એટલે પરાઠું આપણું શેકાઈને તૈયાર થઈ ગયું. એ જ રીતે બીજા પરાઠા હું વણતી જઈશ, સાથે સાથે શેકતી જઈશ. તમારે એકદમ સિમ્પલ રાઉન્ડ ગોળ થોડા મીડિયમ થીક એવા પરાઠા વણવાના, એ પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા લાગશે. આ પરાઠામાં તો મસાલો જો બેસ્ટ હશે તમારો તો આ પરાઠા તમે રોજ બનાવીને ખાઓ એવા ટેસ્ટી એવા લાગે છે. જો એકવાર તમે આ રીતે ફ્લાવરના પરાઠા બનાવશો તો વારંવાર બનાવો એટલા ટેસ્ટી એવા બને છે. તો એકવાર તમે આ રેસિપી ટ્રાય કરજો. હું અત્યારે એને વઘારેલું દહીં અને અથાણા સાથે સર્વ કરી રહી છું. તમે એને ચા સાથે પણ એકલા ખાઈ શકો છો, કોઈ પણ અથાણા સાથે પણ ખાઈ શકો છો. તો એકવાર તમે આ સોફ્ટ એવા તો એકદમ રૂ જેવા પોચા એવા છે અને સાથે એના લેયર પણ અલગ થશે. આ રીતે તમે એને થોડું મસળી અને અલગ કરશો તો અને બહુ ટેસ્ટી એવા સોફ્ટ એવા ખાવામાં છે. બાળકોને પણ ખૂબ જ ભાવશે. ઘરમાં જો ફ્લાવર તમને નહીં ભાવતું હોય તો પણ તમે કિલો ફ્લાવર લાવી અને આવા પરાઠા બનાવશો. તો એકવાર તમે આ ફ્લાવરના પરાઠાની રેસિપી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને કેવી લાગી. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.